હવામાનની તો પોરબંદરમાં માછીમારોને સમુદ્રમાં ન જવા સૂચના અપાઈ છે। જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરીને આ સૂચના આપી, કારણ કે આગામી 5 દિવસ દરમિયાન ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે। સમુદ્રમાં 40 થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવનાઓ છે અને તેના કારણે જ જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરીને આ માહિતી આપી છે। आगामी 5 दिवस भारे पवन फूंकावानी शक्यता है और 40 થી 50 किलोमीटर की झड़पे पवन फूंकावाना कारणे समुद्र में माछीमारी करती बोटने नुकसान थाय तेवी शक्यताओ छे अने तेना ज कारणे पोरबंदर कलेक्टरे ट्वीट करीने माछीमारोने आ जानकारी आपी है।